હેલો ફ્રેન્ડ્સ, મારું નામ અજુરિયા યશવી છે. હું બીએસસી માઇક્રોબાયોલોજી એસવાય સ્ટુડન્ટ છું. પહેલાં તો મને છે ને આમ પહેલાં માઇક પકડવાની જ આમ બીક લાગતી હતી કે આટલા બધા માણસો વચ્ચે હું કેવી રીતે બોલી શકું. પણ આજે આ 3 દિવસમાં છે ને મેં ઘણું બધું આમ કોન્ફિડન્સ આવી ગયો. પહેલા દિવસે હું પહેલી વખત બોલી હતી ને ત્યારે થોડુંક આમ થતું હતું કે હું બોલી શકીશ કે નહીં. પછી બીજા દિવસે એમ લાગ્યું કે ના, હવે આમાં કંઈક બોલવું જોઈએ. પછી ત્રીજા દિવસે આજે હું ઘણી બધી વાર ઊભી થઈ, પણ મને હવે ડર નથી લાગતો. એટલે એ માટે હું સોમભાઈ ત્યાગીને થેન્ક યુ કહેવા માગું છું. અને ખાસ તો મને છે ને આ વર્કશોપમાં એ શીખવા મળ્યું કે આપણે અત્યાર સુધી શું હતું કે નહીં, આમ ચાલે છે લાઈફ. સવારથી ઉઠી કોલેજે આવવું, પછી બધું ભણવાનું ને પછી ઘરે જવાનું ને ઘરનું કામ કરવાનું, હોમવર્ક કરવાનું કે એવું. અને પણ છે ને આપણે કોઈ એવો ટાઈમ નહોતો કે આપણે છે ને આપણી લાઈફ માટે કાંઈ ટાઈમ કાઢી શકીએ. તો મને એમ લાગ્યું કે આપણે આપણી લાઈફ માટે પણ આમ ટાઈમ કાઢવો શકીએ. ક્યારેક એવું થાય કે આપણી લાઈફનો લાસ્ટ દિવસ હોય ત્યારે આપણે એવું વિચારીએ કે આપણી જિંદગી છે ને આખા આમ આપણી આંખથી આમ દૂર વહી ગઈ છે, કે હવે આપણે કાંઈ કરી જ નથી શક્યા. ત્યારે આપણે એવું વિચારીએ કે શું કોઈ માટે કાંઈ ખાસ હતી, કોઈના માટે હું આમ રોલ મોડલ બની શકી, કે કોઈના માટે મેં કાંઈ કર્યું. એટલે એવું ફીલ થાય કે આપણે કાંઈ કર્યું જ નથી એમ. તો પહેલાં તો છે ને મને એ ખબર પડવા માંડી કે હવે આપણે છે ને કંઈક આપણું લક્ષ્ય, સરે કીધું કે આપણે એક લક્ષ્ય આપણું છે ને એ ફાઇનલ હોવું જોઈએ, કે આપણે આ કરવાનું છે, કોઈ માટે કંઈ કરવાનું છે. તો કોઈ માટે કંઈ કરીએ તો આપણને આમ સુખ પ્રાપ્ત થાય કે નહીં, મને કાંઈક આમ મળ્યું છે. પછી આજના દિવસે સર એમ કીધું કે સ્વીકૃતિ એટલે સુખ. તો આપણે લાઈફમાં અત્યારે સુધી એવું થતું હોય કે બધું બસ આમ દુઃખ જ લાગે છે. ઘણી વખત એવું થતું હોય, પણ આપણે શું કામ દુઃખ લાગતું હોય કે આપણે એ અસ્વીકાર કરતા હોય કે નહીં, મને નથી ગમતું. પણ જો એ વસ્તુ આપણે સ્વીકાર કરવા માંડીએ ને તો આપણને એ ગમવા લાગે, એટલે આપણને એ સુખ પ્રાપ્ત થાય. એટલે ફરીવાર હું સોમભાઈ અને